हेलो विद्यार्थी मित्रों, केम छो? मजा में हूँ राजेश सर। आप सब विद्यार्थी मित्रों पीडब्ल्यू ना पावरफुल प्लेटफॉर्म पर हार्दिक स्वागत करूँ छू मित्रों। तो चलो थी जाओ रेडी। पीडब्ल्यू गुजराती यथार्थ बेच धोरण 9। चलो रेडी छो ने बाड़को? आज आप सीखवाना छे आबोहवानी अंदर पार्ट 2। जियोग्राफी भूगोल नी अंदर आप सीखी रहा छे भारत नी आबोहवा। અને બહુ અગત્યનો ટોપિક છે બાળકો, ભારતની આબોહવા વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ। અને આપણે આગળ પણ શીખી ગયા છે કે તમારું ભૂગોળ સારું હશે તો તમારું ભવિષ્ય સારું હશે, એટલે ભૂગોળ આપણને આવડવું જોઈએ। ભારતની ભૂગોળ, વિશ્વની ભૂગોળ, બરાબર છે ને? જેનું ભૂગોળ સારું એનું ભવિષ્ય સારું। તો બાળકો આપણે આપણા ભૂગોળને સ્ટ્રોંગ બનાવીએ અને આપણા ભવિષ્યને મજબૂત કરીએ, બરાબર છે? તો ચાલો એ જ આશા સાથે આપણે આજના લેક્ચરની શરૂઆત કરીએ છીએ। ભારતની આબોહવાને આજે આપણે સમજવાના છીએ। ગયા લેક્ચરની અંદર આપણે ઘણી બધી વાતો કરી છે, આજે આપણે શું શીખવાના છે, ગયા લેક્ચરમાં શું શીખ્યા છે એનું થોડું રિવ્યૂ લઈ લઈએ અને પછી આગળ વધીએ બાળકો। તો જોઈએ આજના લેક્ચરમાં આપણે શું શીખશું, તે પહેલાં આપણે પ્રીવિયસ લેક્ચરની અંદર શું શીખ્યા છે તો તે મુદ્દાઓ જોઈ લઈએ, બરાબર ને? બરાબર છે ને બેટાઓ, સમજાય છે ને? ચાલો ઓકે। તો સૌથી પહેલાં આપણે પ્રસ્તાવનાની વાત કરી હતી, બરાબર છે? પ્રસ્તાવના જોઈ ગયા હતા ને, ઓકે, કે ભાઈ કઈ રીતે આબોહવા નક્કી થાય છે અને કઈ અસરો હોય છે, બરાબર છે? ઋતુ પરિવર્તનની વાત આપણે કરેલી કે ઋતુ પરિવર્તન કઈ રીતે થાય છે, ઋતુ પરિવર્તન માટે આપણે વાત કરી હતી, આબોહવાની વાત કરી હતી, વાતાવરણની વાત કરી હતી કે ભાઈ આબોહવા કોને કહેવાય, વાતાવરણ કોને કહેવાય, લાંબા ગાળાની પરિસ્થિતિનો અભ્યાસ કરવો પડે તો આપણે કોઈ પણ દેશની આબોહવા જાણી શકીએ, ઓછા નામે 35 વર્ષ સુધીનો અભ્યાસ કરવો પડે, એ બધી ચર્ચાઓ આપણે કરી હતી। સાથે સાથે આપણે વાતાવરણની વાત કરી હતી કે ભાઈ રોજના વાતાવરણમાં પણ ક્યાંક ને ક્યાંક પરિવર્તન આવે છે, ક્યાંક આપણને ઠંડી લાગે, ક્યાંક ગરમી લાગે ને ક્યાંક વરસાદ પડી જાય છે, તો તેની પણ વાત આપણે કરી। ઋતુ પરિવર્તનની વાત કરી આપણે, ભાઈ ઋતુ પરિવર્તન થાય છે, ઓકે। અને ત્યારબાદ ભારતની આબોહવાને વિવિધતા જોઈએ આપણે કે ભાઈ ભારતની આબોહવા કેવી છે, તો તેની અંદર આપણને વિવિધતા જોવા મળે છે। ક્યાંક અતિશય વરસાદ છે, ભયંકર વરસાદ પણ ભારતમાં પડે છે, 1200 સેમી કરતા પણ વધુ, અને ભારતની એ જ ભારતની અંદર ક્યાંક ગરમીનું પ્રમાણ પણ વધારે છે। ગંગાનગરમાં ઉનાળા દરમિયાનનું તાપમાન 51 સેલ્સિયસ કરતા પણ વધી જાય છે। અને એ જ ભારતની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની અંદર લદ્દાખ અને લેહ ક્ષેત્રની અંદર -45 જેટલું તાપમાન થઈ જાય છે। તો આપણે એ પણ ચર્ચા કરી બાળકો, બરાબર ને બેટાઓ, કે ભારત એક જ ભારત હોવા છતાં અહીંયા ભારતની આબોહવા એટલે કે એની જે પરિસ્થિતિ છે એની અંદર આપણને વિવિધતા જોવા મળે છે। અને એ તો મહત્વની વાત છે કે ભારતની અંદર ઋતુઓની પણ વિવિધતા છે। જોઈએ આબોહવાને અસર કરતા પરિબળોની પણ આપણે ચર્ચા કરી હતી કે ભાઈ કયા કયા પરિબળો જે છે તે આબોહવાને અસર કરે છે, બહુ મહત્વનો ક્વેશ્ચન છે, પરીક્ષામાં વારે ઘડીએ પૂછાય છે બાળકો, અને એની પણ આપણે વિસ્તૃત ચર્ચા ગયા લેક્ચરમાં કરી ગયા છે। તો મને આશા છે તમને એ લેક્ચર બરાબર યાદ હશે, એ બધા જ મુદ્દાઓ તમને યાદ હશે। ચાલો તો હવે પછી આપણે આજના લેક્ચરમાં શું શીખવાના છે તો તે બાબતોની ચર્ચા કરી લઈએ। તો ભારતનું ઋતુ ચક્ર, સૌથી પહેલા બાળકો આપણે શીખવાના છે ભારતનું ઋતુ ચક્ર। ભારતના ઋતુ ચક્રની અંદર શિયાળો, ઉનાળો અને ચોમાસું, એમ તો ભારતની મુખ્ય 3 ઋતુઓ છે, પણ એની સાથે સાથે એક નવી ઋતુ પણ એડ થઈ ગઈ છે, તો એના વિશે પણ આપણે માહિતી મેળવવાના છે। સર, ભારતનો શિયાળો, ઉનાળો અને ચોમાસું, શીત ઋતુ, ગ્રીષ્મ ઋતુ અને વર્ષા ઋતુ, આ તો અમને ખબર છે, પણ હજુ એક નવી ઋતુ છે તેનો પણ આપણે આજે અભ્યાસ કરવાના છે। તમારે મને કહેવાનું છે કે એક નવી ઋતુ એડ થઈ છે તો તે કઈ ઋતુ છે, બરાબર ને? કહેશો ને બાળકો, જણાવશો ને ભાઈ, દીકરાઓ જણાવશો ને, સમજાય છે ને? બરાબર, સોશિયલ સાયન્સ એ બોરિંગ નહીં પણ સ્કોરિંગ સબ્જેક્ટ છે બાળકો, ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે, બહુ જ કામનો સબ્જેક્ટ છે બાળકો, અને આપણને જીવન વ્યવહારની અંદર ડગલે અને પગલે સામાજિક વિજ્ઞાન જરૂરી છે, ડગલે ને પગલે સામાજિક વિજ્ઞાન જરૂરી છે, બરાબર છે? તો સામાજિક વિજ્ઞાન પર આપણે પાવરફુલ બનવાના છે, પાવરફુલ, ઓકે। ચાલો તો શીત ઋતુની વાત કરશો આજે આપણે, શિયાળો, ત્યાર પછી આપણે ગ્રીષ્મ ઋતુની વાત કરીશું, ઉનાળો ભયંકર ગરમી, અને ત્યાર પછી આપણે વર્ષા ઋતુની વાત કરીશું। ચલો, ઘણા વાર એવું થાય છે કે બાળકો શિયાળો, ઉનાળો અને ચોમાસુમાંથી તમને કઈ ઋતુ ગમે,
તમને ગમતી ઋતુ કઈ? મારા જેવાને પૂછે તો હું તો કહીશ કે ચોમાસુ. મને વર્ષા ઋતુ બહુ ગમે, કારણ કે એમ વરસાદ વરસતો હોય, ધરતીની સુગંધ મહેકતી હોય, પક્ષીઓ કલરવ કરતા હોય, વાતાવરણ લીલુંછમ થઈ ગયું હોય, કેવી મજા આવે વર્ષા ઋતુમાં. હમણાં હમણાં તાજો તાજો વરસાદ બંધ થયો છે, બરાબર ને? તો ચાલો બાળકો, બધાની ચોઈસ અલગ અલગ હોઈ શકે. કોઈને શિયાળો ગમે છે, કોઈને ઉનાળો ગમે છે, ઉનાળાની બપોર ગમે છે, અને કોઈને મારા જેવાને વર્ષા ઋતુ ગમે છે. તો ચાલો જોઈએ, શરૂઆત કરીએ આજના લેક્ચરના મુદ્દાઓની. સર ચર્ચા કરશું આજે સૌથી પહેલા ભારતનું ઋતુચક્ર. ચાલો જોઈ લઈએ માહિતી, ભારતનું ઋતુચક્ર શું છે. તો ભારતના ઋતુચક્રની વાત કરીએ તો આપણા દેશમાં લગભગ બે બે માસના સમયગાળા દરમિયાન હવામાન લગભગ એક સરખું જ રહે છે. બે બે મંથ, બે બે માસના સમયગાળામાં હવામાન લગભગ સરખું રહે છે. આ બે બે માસના સમયગાળાને ઋતુ કહીએ છીએ. ભારતમાં પરંપરાગત રીતે છ ઋતુઓ ગણવામાં આવે છે. લો, પરંપરાગત રીતે ભારતની કેટલી ઋતુઓ છે દીકરાઓ, બાળકો કેટલી ઋતુ છે? તો પર એમ જોવા જઈએ તો બે બે માસના સમયગાળાને અંતે ભારતના પરંપરાગત રીતે છ ઋતુઓ ગણવામાં આવે છે. પરંપરાગત રીતે કેટલી ઋતુઓ છે બાળકો? રીતે છ ઋતુઓ છે. કેટલી ઋતુઓ છે? છ ઋતુઓ છે, સિક્સ. ચાલો, હવે આ આપણે જ્યારે નાના સ્ટાન્ડર્ડમાં હતા ને, નાના ધોરણમાં હતા ત્યારે આપણને શીખવતા હતા. એમ તો સર આપણા મહિનાઓ જે આપણે અંગ્રેજી મહિનાઓ છે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, 12 મંથ થાય. અને અહીંયા હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. યાદ છે બાળકો? આવું કંઈક તમને શીખવ્યું છે આગળના ધોરણમાં? તમે આવું કંઈક શીખ્યા છો? શીખ્યા છો ખરા? નહીં શીખ્યા હોય તો આજે જ શીખી લેજો. જુઓ, હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ, આ આપણી ભારતીય જે ઋતુઓ છે પરંપરાગત, તે અનુસાર આના પ્રકાર છે, બરાબર છે? કયા કયા છે ભાઈ? હેમંત, ત્યારબાદ શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. કેટલા થયા? છ થઈ ગયા ભાઈ, છ થઈ ગયા ને? હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. આ ઋતુઓમાં પણ આપણે વાત કરીએ તો નજીક નજીક આવી બે ઋતુઓ હવામાનની પરિસ્થિતિમાં બહુ મોટો તફાવત જોવા મળતો નથી. એટલે કે બે બે ઋતુઓની સાથે ગણી લઈએ તો વર્ષની મુખ્ય, એટલે બે બેને ભેગા કરી દઈએ તો આ બબ્બે ઋતુઓને જો આપણે કોમન કરી દઈએ આ રીતે તો કંઈ બહુ મોટો એ થતો નથી. તો કે તો શું થાય છે? બહુ મોટો તફાવત પડતો નથી. એટલે બે બે ઋતુઓ સાથે ગણી લઈએ તો વર્ષની મુખ્ય કેટલી? ત્રણ ઋતુઓ થાય. છ થઈ તો છ ને બે બેના જોડમાં ભેગા કરી દઈએ તો કેટલી થાય? ત્રણ થાય. તો ત્રણ ઋતુ કઈ થાય? તો શીત ઋતુ નંબર એક, નંબર બે ઉષ્ણ ઋતુ અને નંબર ત્રણ વર્ષા ઋતુ. આમ ગણીએ તો શિયાળો, ઉનાળો અને ચોમાસુ ત્રણ ભારતની મુખ્ય ઋતુઓ છે, બરાબર ને? અત્યાર સુધી આપણે ત્રણ ઋતુઓ રોજ શીખતા આવ્યા છે, ત્રણ ઋતુઓનો જ અભ્યાસ કરતા રહ્યા છે. ઓકે બાળકો, ચાલો. ઋતુઓ સ્પષ્ટપણે બદલાતી અનુભવાય છે. એટલે આપણે જોઈએ ને કે ભારતમાં આપણને આ ત્રણ ઋતુ તો કમ્પલસરી અનુભવાય છે, શિયાળો, ઉનાળો, ચોમાસુ. હને ઠંડીની ફિલિંગ થાય છે, દુજારી આવે છે એટલે શિયાળો આવે, ગરમી લાગે અકળામણ થાય એટલે ઉનાળો આવે, અને વરસાદ પડે એટલે શું થાય? ભીના થઈ જવાય, કીચડ આપણને જોવા મળે, કાદવ કીચડ, પૂર આવે, તેવી ઘટનાઓ એટલે ચોમાસું. શિયાળો બેસતા ઠંડીના પ્રારંભ થાય છે અને ઉનાળામાં ક્રમશઃ તાપમાનમાં વધારો થતો જાય છે, અને ચોમાસું બેસતા હવામાનમાં ભેજ વધવા માંડે છે અને વરસાદ આવે છે. તો આનો અનુભવ તો આપણે કરીએ જ છીએ ને બાળકો? તમને આનો અનુભવ તો થયો જ છે ને? યસ. ચલો આગળ જઈએ. ભારતમાં ભારત સરકારની દિલ્હી ખાતે આવેલી હવામાન ખાતાની કચેરી ક્યાં આવેલી છે ભાઈ? દિલ્હી ખાતે. દિલ્હી ખાતે આવેલી હવામાન ખાતાની જે કચેરી છે એ ભારતની આબોહવાના સંદર્ભમાં સમગ્ર વર્ષની ચાર ઋતુઓમાં વહેંચણી કરે છે. ચાલો, ચાર ઋતુઓની વાત આવી બાળકો, બરાબર ધ્યાનમાં રાખજો.
અત્યાર સુધીમાં ત્રણ ઋતુ હતી, એક ઋતુ એડ થઈ છે. મેં તમારી પાસેનો જવાબ માંગ્યો છે કે નવી ઋતુ કઈ, જે ભારતની હવામાન ખાતાની કચેરી દિલ્હી દ્વારા એડ થઈ છે, તો તે નવી ઋતુ કઈ. ચાલો, શીત ઋતુ શિયાળો ડિસેમ્બરથી ફેબ્રુઆરી, ચાલો આપણે યાદ રાખશું આપણે ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી. બીજું છે ઉષ્ણ ઋતુ એટલે ઉનાળો માર્ચથી મે. ત્રીજી ઋતુ છે વર્ષા ઋતુ એટલે કે ચોમાસું જૂનથી સપ્ટેમ્બર. અને ચોથી ઋતુ બાળકો બરાબર જોજો, ફોર્થ છે નિવર્તન ઋતુ એટલે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબર મહિનો, ઓક્ટોબરથી નવેમ્બર મહિનો એટલે ઓક્ટોબર અને નવેમ્બર. આ થઈ ચોથી ઋતુ. 1, 2, 3 and 4 ચાર થઈ ગઈ બાળકો, રેડી? ચાર થઈ ગઈ છે. ચાલો જોઈએ ફરી એક વાર. શીત ઋતુ એટલે શિયાળો ક્યારે જોવા મળે છે? ડિસેમ્બરથી ફેબ્રુઆરી ઠંડી લાગે છે, ડિસેમ્બર જાન્યુઆરી અને ફેબ્રુઆરી ભયંકર ઠંડી. ઉષ્ણ ઋતુ એટલે ઉનાળો માર્ચથી મે, માર્ચમાં બોર્ડની એક્ઝામ આવે એટલે ગરમી શરૂઆત થાય, માર્ચ એપ્રિલ અને મે ભયંકર ગરમી. વર્ષા ઋતુ એટલે ચોમાસું જૂનથી સપ્ટેમ્બર, જૂન જુલાઈ અને ઓગસ્ટ ભયંકર વરસાદ. હવે તો સપ્ટેમ્બરમાં બી વરસાદ પડે છે અને હમણાં ઓક્ટોબરમાં બી આવી શકે છે ભાઈ. નિવર્તન ઋતુ એટલે પાછા ફરતા મોસમી પવનની ઋતુ, ઓક્ટોબર નવેમ્બર આ પાછા ફરતા મોસમી પવનની ઋતુની અંદર વરસાદ આવી શકે છે. ઓકે બાળકો, ક્લિયર? તો આ પ્રમાણે ભારતના ઋતુચક્રને ચાર થઈ છે. શીત ઋતુ, ઉષ્ણ ઋતુ, વર્ષા ઋતુ અને પાછા ફરતા મોસમી પવનોની ઋતુ એટલે કે નિવર્તન ઋતુ. બરાબર યાદ રાખજો, તમારી ડાયરીની અંદર નોંધી લો. ક્લિયર? ચાલો, હવે આ છે આપણો આખો ચાર્ટ. જો અહીંયા બરાબર સમજી લેજો બાળકો, આ તમે નાના ધોરણમાં જ્યારે હતા ત્યારે તમને શીખવ્યું જ છે. ફરી પાછું યાદ કરી લઈએ. અહીંયા જુઓ, ઋતુચક્ર છે. સૌથી પહેલા વાત કરીએ તો ઋતુચક્ર ભારતનું ઋતુચક્ર છે આ, એને ભારતના સંદર્ભમાં જ આપણે લેવાનું છે. શિયાળો ઉનાળો ચોમાસું એમ જોવા જાય તો શરૂઆતમાં આ ત્રણ થાય છે, શિયાળો, વેરી ગુડ, ત્યાર પછી ઉનાળો, ક્લિયર, ઉનાળો અને ત્યાર પછી ચોમાસું, ક્લિયર, ચોમાસું, ક્લિયર. ઋતુચક્ર શિયાળો ઉનાળો ચોમાસું. ત્યાર પછી આપણે વાત કરી હતી છ ઋતુની વાત કરીને ભાઈ બાળકો, છ ઋતુની વાત કરીને. ચાલો, કઈ કઈ? હેમંત, હા હેમંત, ત્યારબાદ શિશિર, શિશિર, ત્યારબાદ વસંત, વસંત, વંચાય છે બાળકો? ત્યારબાદ ગ્રીષ્મ, તો ગ્રીષ્મ, ત્યારબાદ વર્ષા, તો વર્ષા, ત્યારબાદ શરદ, તો શરદ. ક્લિયર થઈ ગયા છ ઋતુ. ત્યાર પછી પાછો આવે, જુઓ હજુ આપણે કન્ટિન્યુઅસ, બહુ જનરલ નોલેજ વધશે તમારું, બહુ જ વધશે. આ કમ્પ્લીટ તૈયાર કરવાનું છે, ભવિષ્યમાં આના આધારે તમારી કોમ્પિટિટિવ એક્ઝામ, હા તમારી જે પણ પ્રખરતા શોધ કસોટી છે, કોઈ પણ જનરલ એક્ઝામ છે, તેની અંદર આવે જ છે, આવે છે ને આવે છે. ત્યારબાદ આગળ વધીએ બાળકો, તો ત્યાર પછી આવે છે, હવે આવે છે, આપણે બોલીએ છીએ કાર, તક, માઘ, શક, પોષ, મહા, ફાગણ, બોલીએ છીએ ને ભાઈ, બોલો છો કે નહીં? તો ચાલો, કારતક, માગશક, પોષ, મહા, ફાગ, કારતક, માગશક, પોષ, મહા, ફાગણ, બોલો છો, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, જેઠ મહિનો, ત્યાર પછી અષાઢ, અષાઢ મહિનો, ત્યાર પછી શ્રાવણ, શ્રાવણ આવે છે, ભાદરવો, આસો. ક્લિયર? કારતક, માગશક, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. ક્લિયર? આ આપણા થયા પ્રાચીન, આપણે જે ભારતીય પરંપરા અનુસાર જે માસ ગણીએ છીએ કારતક મહિનો. હજુ પણ કેલેન્ડરની અંદર તમે જુઓ તો અંદર માસ બતાવે જ છે. અને આસો આવે એટલે હમણાં આસો સુદ એકમથી નવરાત્ર શરૂ થશે. ક્લિયર? ચાલો, હવે આવે છે આપણા અંગ્રેજી મહિના. અંગ્રેજી મહિનાને કેમ ભૂલાય ભાઈ?
चलो इंग्लिश महीनाओ पण जोई लीए। इंग्लिश महीना की शुरुआत क्या थी थाय आर जान्युआरी, ठीक है जान्युआरी, जान्युआरी फेब्रुआरी मार्च एप्रिल मे जून जुलाई ऑगस्ट सप्टेम्बर ऑक्टोबर नवेम्बर अने डिसेम्बर। क्लियर क्लियर। चलो हवे त्यार पछी अहीं जुओ, हवे आपणे मूळ जे चार ऋतुओ छे आपणे बनावीने, भारत सरकारे जे चार ऋतुओनी घोषणा करी छे तेमां निवर शीत ऋतु, चलो शियाळो आ रह्यो, शियाळो एम જોવા જાય તો અહીંયા સુધી શિયાળો થાય। શીત ઋતુ ડિસેમ્બર જાન્યુઆરી ફેબ્રુઆરી। ચાલો બીજી ઋતુ છે ઉષ્ણ ઋતુ, ઉષ્ણ ઋતુની વાત કરીએ ઉનાળુ, આરે ભાઈ ઉનાળુ એટલે કઈ ઋતુ આવશે માર્ચ એપ્રિલ ને મે। પછી આવે છે વર્ષા ઋતુ, વર્ષા ઋતુની શરૂઆત કરીએ એટલે આના આધારે તમે એને વધારે સમજી શકો છો, જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર वर्षा ऋतु। अने त्यार पछी भारत नी हवामान कचेरी द्वारा जे नवी ऋतु एड करवामां आवी छे निवर्तन ऋतु, आ रहे भाई निवर्तन ऋतु ऑक्टोबर अने नवेम्बर, आ नवी ऋतु छे ऑक्टोबर अने नवेम्बर वाली। ओके नवी ऋतु, नवी जे ऋतु छे निवर्तन ऋतु ऑक्टोबर अने नवेम्बर। तो बाळको मने ख्याल छे तमने आ बराबर बराबर अने जोई लेजो, हाँ बराबर समझी लेजो बाळको, कारण के आमांथी ज घणा सवालो उद्भवे छे आवे छे, कम्पेरेटिव एक्जाम स्पर्धात्मक परीक्षाओ तमारा जनरल नॉलेज में कौन बनेगा करोड़पति में जाओ तो कौन बनेगा करोड़पति में भी आवी सके छे। क्लियर तो बराबर जेटलू पण आनो अलग अलग एंगल थी पण आपणे अभ्यास करी शकीए। ओके हाल में आपणे भूगोळने दृष्टिथी अने ऋतुओने समजवा माटे अभ्यास कर्यो छे, बाकी घणो बधो अभ्यास आनो थई सके छे तो बराबर आने एड करी लेजो। क्लियर चलो आगळ जईए। शीत ऋतु हवे आपणे वात करीए छीए शियाळानी, चलो शियाळानी शरूआत थई गई छे, लगभग आपणा आसपासमां पण ठंडीनो अहेसास तमने थवा लाग्यो हशे। चलो जोईए शियाळानी वात करीए तो भारतमां डिसेम्बर थी फेब्रुआरी त्रण मासना समयगाळाने शीत ऋतु एटले के शियाळो गणवामां आवे छे। कयो महीनो भाई डिसेम्बर थी शुरुआत थाय, डिसेम्बर थी फेब्रुआरी, डिसेम्बर थी फेब्रुआरी ना समयगाळा ने शू कहेवामां आवे छे तो मोटा भागे शियाळो कहेवामां आवे छे, शियाळानी ऋतु अनुभवाय छे। 22 सप्टेम्बर थी 21 मार्च सुधी सूर्यना किरणों दक्षिण गोळार्धमां सीधा पड़े छे। आ पण आपणे आगला आपणो जे आनी पहेलानो जे लेक्चर हतो तेनी अंदर आपणे चर्चा करी गया छे के 22 सप्टेम्बर थी 21 मार्च सुधी सूर्यना किरणों दक्षिण गोळार्ध पर सीधा पड़े छे अने भारत उत्तर गोळार्धमां आवेलो होवाथी डिसेम्बर थी फेब्रुआरी सुधी सूर्यना किरणों केवा पड़शे, दक्षिण गोळार्ध पर जो सीधा किरणों पड़ता होय तो ते समय दरमियान उत्तर गोळार्ध पर किरणों केवा पड़शे क्रॉस पड़शे एटले के त्रासा किरणों पड़शे अने आना कारणे तापमान केवुं अनुभवाय छे ओछुं अनुभवाय छे, त्रासा किरणों होवाथी तापमान ओछुं अनुभवाय छे। मध्य एशियामांथी आवता मध्य एशियामांथी भारत तरफ दक्षिण पूर्व दिशामां पवनो वाय छे, आ पवनो सूका अने ठंडा होय छे तेथी हवामान सूकुं अने ठंडुं होय छे। कई ऋतु दरमियान 22 सप्टेम्बर थी 21 मार्च सुधीनी वात छे के ते समय दरमियान भारतनो जे भाग छे उत्तर गोळार्धमां होवाथी सूर्यना किरणों त्रासा पड़े छे, परिणामे ए त्रासा पड़वाथी तापमानमां ओछप अनुभवाय छे, तापमान ओछू लागे छे। अने बीजू के भाई आ दक्षिण पूर्व दिशाना पवनो जे वाय छे आ पवनो सूका अने ठंडा होय छे, परिणामे भारतमां ठंडीनी ऋतु अनुभवाय छे। आ ऋतु दरमियान आकाशमां सामान्य रीते वादळा वगरनुं स्वच्छ रहे छे, એટલે તમે જુઓ કે ભાઈ આ સમય દરમિયાન આકાશ તમને વાદળા વગરનું એકદમ બ્લુ ચોખ્ખું દેખાય છે। ઓકે હવે ઉત્તર પશ્ચિમ ભારતમાં પ્રમાણમાં વધુ ઠંડો રહે છે કારણ કે તે સમુદ્રથી વધુ દૂર આવેલો છે અને તેનો અમુક ભાગ રણ પ્રદેશ છે। હવે અહીંયા જુઓ
कि भाई दक्षिण द्वीपकल्पीय करता उत्तर भारत नी अंदर ठंडी नु प्रमाण वधु अनुभवाय छे, एनु कारण शुं छे? तो एनु कारण ए छे कि भाई अहीं बंगाळानी खाड़ी छे कि नहीं भाई, अने एनु कारण शुं छे ते आपणे जोई लईए। मोटा भागे आपणे जोईए तो अहीं बंगाळानी खाड़ी छे अने आ बाजु अरब सागर छे, अरब सागर अने नीचे हिंद महासागर। હવે આ જે હિન્દ મહાસાગર છે, અરબ સાગર છે, બરાબર છે, હવે આના કારણે શું થાય ખબર છે? તો એ લખ્યું જ છે કે ભાઈ સમુદ્રથી વધુ દૂર આવેલા, સમુદ્રથી જેટલા નજીક જાઓ, સમુદ્રની નજીકના વિસ્તારોમાં, એટલે કે આ દક્ષિણ દ્વીપકલ્પીય ભારતની વાત કરીએ તો આ દક્ષિણ દ્વીપકલ્પીય ભારત જે છે એ સમુદ્ર સપાટીથી નજીક હોવાથી અહીંયા ઠંડીનું પ્રમાણ કરતા ઉત્તર ભારતમાં ઠંડીનું પ્રમાણ કેવું રહેશે? ઉત્તર ભારતમાં ઠંડીનું પ્રમાણ કેવું રહેશે? ઠંડીનું પ્રમાણ વધુ રહેશે। એનું કારણ શું છે? એનું એક જ બે કારણ છે કે ભાઈ સમુદ્રથી દૂર, સમુદ્રથી જેટલા દૂર જઈએ છીએ તેટલી હવા સૂકી અને ઠંડી બનતી જાય, અને બીજું આ રણ પ્રદેશ, તો રણ પ્રદેશ હોવાના કારણે રણ પ્રદેશની વાત કરીએ તો રણની અંદર પણ શું થાય છે? તો રણની અંદર મોટા ભાગે કેવું હોય કે જે રણની રેતી હોય એ ઝડપથી ગરમ પણ થાય અને એ જ રેતી ઝડપથી ઠંડી પણ થઈ જાય છે, એટલે ત્યાં દિવસ દરમિયાન વાતાવરણમાં તાપમાન અનુભવાય છે અને રાત્રિ દરમિયાન ઠંડી અનુભવાય છે, તો એનું કારણ પણ આ છે। હવે આગળ જઈએ આપણે, શિયાળામાં આ પ્રદેશ ઉપર હવાનું ભારે દબાણ તૈયાર થાય છે। આ પ્રદેશ ઉપર હવાનું કેવું દબાણ નિર્માણ થાય શિયાળામાં? ભારે દબાણ, આથી પવનની દિશા બદલાય છે, અહીંના ભારે દબાણમાંથી ઠંડા અને સૂકા પવનો ઉદ્ભવે છે। એટલે ભારે દબાણના કારણે કેવા પવનો નિર્માણ થાય? ઠંડા પવનો નિર્માણ થાય અને કંઈક સૂકા પવનો નિર્માણ થાય છે। આ પવનો જ્યાં જ્યાં પહોંચે ત્યાં તાપમાનમાં શું કરે છે? ઘટાડો કરે છે। પવન આવે એટલે તાપમાનમાં શું થાય? ટેમ્પરેચરમાં શું થાય? ઘટાડો થાય। દિલ્હીનું શિયાળાનું તાપમાન ઘણીવાર 10 સેન્સિયસ કરતાં પણ નીચું થઈ જાય છે। કેટલું ભાઈ? 10 સેન્સિયસ કરતાં પણ નીચું રહે છે, એટલે અતિશય ઠંડુ થઈ જાય છે। અલ્હાબાદમાં તો 16 સેન્સિયસ, અલ્હાબાદ, ચલો અહીંયા જુઓ, અહીંયા તમને બતાવી દઉં છું કારણ કે સેન્ટર પણ આપણે બતાવવો પડશે। તો દિલ્હીની વાત કરીએ તો દિલ્હી દરમિયાન, આ દિલ્હી જે છે તો દિલ્હીનું તાપમાન કેટલું કીધું ભાઈ? તો દિલ્હીનું તાપમાન તે સમય દરમિયાન 10 સેન્સિયસ જેટલું થઈ જાય છે, અને અહીંયા અલ્હાબાદ, બરાબર છે, દિલ્હી પણ જોયું તો અલ્હાબાદ પણ જોઈ લઈએ। દિલ્હીનું જે તાપમાન છે, આ દિલ્હીનું તાપમાન શિયાળા દરમિયાન 10 સેન્સિયસ જેટલું થઈ જાય છે, અને અલ્હાબાદ જે છે, આ અલ્હાબાદનું તાપમાન, અલ્હાબાદનું તાપમાન કેટલું થઈ જાય છે? 16 સેન્સિયસ જેટલું થઈ જાય છે, અને કલકત્તામાં 18 સેન્સિયસ, કલકત્તા પણ જોઈ લઈએ, કલકત્તા અહીંયા છે, તો આ કોલકાતાની પણ વાત કરીએ તો કોલકાતામાં કેટલું થાય છે? કોલકાતામાં 18 સેન્સિયસ થઈ જાય છે। ઉત્તરોત્તર 10, 16 અને 18, દિલ્હીની અંદર 10 છે, અલ્હાબાદની અંદર 16 છે અને કોલકાતાની અંદર 18 છે, તો એ શું બતાવે છે? જેમ જેમ સમુદ્રની નજીક, એટલે કોલકાતા સમુદ્ર નજીક છે, એટલે ત્યાં તાપમાન કેવું થશે? ઠંડી કેવી થશે? ઓછી થશે, અને જેમ તમે ઉત્તર તરફ આગળ વધતા જશો તેમ ઠંડીનું પ્રમાણ વધતું જાય છે, એટલે દિલ્હીમાં -10 સેન્સિયસ તાપમાન જોવા મળે છે। ઓકે, આગળ જઈએ। આ સમયે હિમાલયમાં તાપમાન અત્યંત ઓછું હોય છે। શિયાળાની અંદર તો વાત કરવાની હોય જ નહીં ભાઈ, હિમાલયમાં તો તાપમાન ઓછું જ હોય, એનું કારણ શું છે? તો બરફ છવાયેલો છે, હિમાલય ઊંચાઈવાળો ભાગ છે, બરફીલો છે। બીજું, શિમલા દાર્જિલિંગનું જાન્યુઆરી માસનું તાપમાન -5 સેન્સિયસ જેટલું હોય છે। કેટલું હોય છે? -5 સેન્સિયસ, શિમલા દાર્જિલિંગનું જાન્યુઆરી માસનું તાપમાન 5 સેન્સિયસ જેટલું હોય છે, માઇનસ નથી, 5 સેન્સિયસ। કેમ ભાઈ? કારણ કે ત્યાં તાપમાન કેવું થઈ જાય છે? ઓછું થઈ જાય છે। હિમાલયમાં જ્યારે હિમવર્ષા થાય છે ત્યારે ત્યાંથી ઠંડી અને ભારે હવા ઉત્તર ભારતના મેદાન તરફ ઘસી આવે છે। એટલે અહીંયા જુઓ, હિમાલયમાં જ્યારે હિમવર્ષા થાય તો તે સમય દરમિયાન ત્યાંથી ઠંડી હવા ક્યાં આવે છે ભાઈ? તો ભારે હવા ઉત્તર ભારતના મેદાન તરફ ઘસી આવે, પરિણામે શું થાય?
ઠંડી નું મોજું છવાઈ જાય, ઠંડી નું વાતાવરણ ઓર વધી જાય. પરિણામે આ મેદાની સહિત રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડી નું મોજું ફરી વરે છે અને તાપમાનમાં એકાએક ઘટાડો થાય છે. આ અનુભવ આપણે કરતા રહેલા છે કે ભાઈ હિમાલયમાં બરફ પડે, હિમવર્ષા થાય તો સ્વાભાવિક છે એક બે દિવસમાં એની અસર ગુજરાત, રાજસ્થાન, ભારતના બીજા પ્રદેશ પર થાય અને ઠંડીનું મોજું અચાનક ફરી વળે છે. કેટલાક ભાગોમાં હિમ પડતા કપાસ જેવા પાકને નુકસાન થાય છે. હવે કપાસના પાકને આ હિમ વર્ષાથી નુકસાન થાય, કારણ કે કપાસના જે ફૂલ છે એ ફૂલ ઉપર એ જામી જાય, પરિણામે ફૂલ કેવા થઈ જાય છે ભાઈ, મુરઝાઈ જાય છે, સડી જાય છે, એમાં કીટાણુઓ પડી જાય છે. તો અહીંયા આ જે ઝાકળ જે છે એટલે કે આ જે હિમ જે છે એ મોટા ભાગે કપાસના પાકને નુકસાન કરે છે. કયા પાકને નુકસાન કરે છે બાળકો? કપાસના પાકને નુકસાન કરે છે. ઓકે ચાલો. અલબત્ત શીત ઋતુમાં ઊંચા પર્વતીય વિસ્તારો સિવાય ભારતમાં તાપમાન ઠાર બિંદુની નીચે જતું નથી. તાપમાન ઠાર બિંદુની નીચે જતું નથી એટલે અહીંયા મોટા ભાગે આપણે જોઈએ કે શીત ઋતુમાં ઊંચા પર્વતીય વિસ્તારોની અંદર એટલે કે હિમાલયના વિસ્તારોની અંદર આપણને શું જોવા મળે છે? તો આ હિમાલય ક્ષેત્રના જે વિસ્તારો છે તેની અંદર તમને તાપમાન કેવું જોવા મળે બાળકો? તો તે સિવાય ત્યાં તાપમાન જે છે એ ઓછું અનુભવાય છે એટલે ઠંડી વધુ અનુભવાય છે, કારણ કે હિમાલયની ગિરિમાળાઓ મધ્ય એશિયા તરફથી આવતા અતિશય ઠંડા પવનો જે છે આ મધ્ય એશિયામાંથી જે અતિશય ઠંડા પવનો જે છે આ ઠંડા પવનોને રોકવાનું કામ કોણ કરે છે? આ ઠંડા પવનોને રોકવાનું કામ કરે છે હિમાલય. અને આ પરિણામે આ હિમાલય જે છે આ વિસ્તારની અંદર બરફ છવાઈ જાય છે અને ત્યાં ઠંડીનું મોજું ફરી વળે છે. બરાબર છે, ઠંડા પવનોને રોકે છે અને ભારતને સખત ઠંડીથી બચાવે છે. એટલે એક રીતે આમ જોવા જઈએ તો હિમાલય આપણી કુદરતી દિવાલ છે જે ઉત્તર તરફથી આવતા અતિશય ઠંડા પવનોને રોકે છે અને તેનાથી ભારતનું રક્ષણ કરે છે. બરાબર બાળકો, બરાબર ધ્યાનમાં રાખજો, હિમાલય આપણને ઉત્તર તરફથી આવતા અતિશય ઠંડા પવનોને રોકે છે. ક્લિયર? ચલો આગળ. હવે તમને અહીંયા મજા આવશે, જુઓ બાળકો અહીંયા તમને જાણવાની મજા આવશે. ભારતના હવામાન બાબતે સમાચાર પત્રોમાં વારંવાર વપરાતા કેટલાક શબ્દો આપણે ઓળખીએ તો તેમાં જેટ સ્ટ્રીમ. ચલો, જેટ સ્ટ્રીમ શબ્દ તમે સાંભળ્યો હશે જ, નહીં સાંભળ્યો હશે તો સાંભળી લો કે જેટ સ્ટ્રીમ શું છે. જેટ સ્ટ્રીમ એ કઈ વિમાન નથી, પ્લેન નથી, શું છે સમજી લઈએ. તો બંને ગોળાર્ધમાં આશરે 30 સેલ્સિયસ અક્ષાંશની આસપાસ 8-15 કિમીની ઊંચાઈના વાતાવરણમાં સર્પાકાર પટ્ટામાં અત્યંત વેગીલા પવનો વાતા જોવા મળે છે. આ પવનો જેટ સ્ટ્રીમ કે જેટ પવનો તરીકે ઓળખવામાં આવે છે. જેટ સ્ટ્રીમની સરેરાશ ઝડપ કલાકના આશરે 150 કિમી જેટલી છે, એની ઝડપ વધારે છે, કલાકના 150 કિમી, તેથી તેને જેટ સાથે સરખાવવામાં આવ્યું છે. અને આ પવન પટ્ટાની મધ્યભાગમાં પવનનો વેગ 400 કિમી જેટલો રહે છે. કેટલો રહે છે બાળકો? 400 સેમી જેટલો રહે છે. અને શિયાળામાં આ પવનો હિમાલયના દક્ષિણ ઢોળાવો પર વાય છે અને ઉનાળામાં તે દ્વીપકલ્પીય ભારત ઉપર સ્થિર થયેલા હોય છે. વધુ ઊંચાઈએ વાતા આ પવનો વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. તો આ અગત્યના પવનો છે જે શિયાળા દરમિયાન ફૂંકાય છે અને તેને જેટ સ્ટ્રીમ તરીકે ઓળખવામાં આવે છે. જેટ સ્ટ્રીમ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તેનો વેગ વધારે છે. 8-5 કિમીની ઊંચાઈના વાતાવરણમાં સર્પાકાર પટ્ટામાં અને 150 કિમી જેટલી એની ઝડપ હોય છે કલાકની. અને મોટા ભાગે આ પવનો જે મધ્યભાગ જે છે એ મધ્યભાગની અંદર તો 400 કિમી જેટલા એના જેટલો રહે છે. અને આ શિયાળામાં આ પવનો હિમાલયના જે દક્ષિણ ભાગ છે વાય છે અને તેને ઉનાળામાં તે દ્વીપકલ્પીય ભારત ઉપર સ્થિર થાય છે. અને આ પવનો જે છે એ વરસાદ લાવવામાં મદદ પશ્ચિમ એશિયા ઉપર રચાતો જેટ સ્ટ્રીમ પૂર્વ દિશામાં વાય છે એટલે તેની અસર પશ્ચિમ એશિયાના દેશો એટલે કે ઉત્તર પશ્ચિમ ભારત, પાકિસ્તાન છે અને અફઘાનિસ્તાન છે.
आना ऊपर एनी असर वर्ताय छे। आ पवनोनी साथे साथे आवता धूळना तोफानो छेक बांग्लादेश सुधी तेनी असर पहोंचाड़े छे। शियाळामां उत्तर भारतमां आ पवनो आह्लादक हवामान ते अवरनवर विक्षेप पण पाड़े छे। परिणामे त्यां ऊंचा पहाड़ी प्रदेशों में भारे हिमवर्षा तथा मैदानी भागों में थोड़ो घणो वरसाद पड़े छे, जे रवि पाक माटे खूब ज आशीर्वाद रूप बने छे। आने लीधे क्यारेक गुजरात में कमोसमी वरसाद पण पड़े छे, जेनाथी क्यारेक खेती पाक ने नुकसान पहुँचे छे। एटले अहींया आ जे पवनो छे ए क्यारेक क्यारेक एवुं करे छे कि भाई तोफानो एनी असर जे छे એ ઉત્તર ભારતથી લઈને એશિયા ઉપર પડે છે। અને ખાસ કરીને આપણે જોઈએ ને તો ભાઈ શિયાળામાં ઉત્તર ભારતના આહલાદક પવનોમાં અવરનવર વિક્ષેપ પડે છે। પરિણામે હિમવર્ષા તથા મેદાની ભાગોમાં થોડો ઘણો વરસાદ પણ પડે છે। રવિ પાક માટે એ ખૂબ જ આશીર્વાદરૂપ બને છે, બરાબર છે। પણ આને લીધે ગુજરાતમાં પણ કમોસમી વરસાદ પડે છે, જેનાથી આ વરસાદ જે છે એ ખેતી પાકને નુકસાન પણ કરે છે। તો આ હતા પશ્ચિમી વિક્ષોભ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે નુકસાનકારક છે પણ એ ક્યારેક ક્યારેક આપણે જોઈએ છે કે હવામાનની પરિસ્થિતિના કારણે અનુભવાય છે। ક્લિયર બાળકો? તો બહુ જ તમારા નોલેજને તમારે વધારવાનું છે બાળકો। બિલકુલ નોલેજમાં કચાશ નથી કરવાની, ક્યાંક આપણે અધૂરાશ નથી રાખવાની, પૂરેપૂરું શીખવું તો પૂરેપૂરું શીખવું, અધૂરું નહીં હા ને। ચલો જેટ સ્ટ્રીમ અને પશ્ચિમી વિક્ષોભ આ બે વસ્તુ તમને ક્લિયર થઈ છે બાળકો? ક્લિયર ઓકે ને, સમજાય છે ને બરાબર? ચલો આગળ જઈએ। શિયાળા દરમિયાન, હજુ શીત ઋતુ કન્ટિન્યુઅસ છે, શિયાળા દરમિયાન ઉત્તર ભારત કરતા દક્ષિણ ભારતની પરિસ્થિતિ જુદી છે। કે શિયાળો ઉત્તર ભારતમાં અતિશય ઠંડો છે, જ્યાં દક્ષિણ ભારતમાં એટલી ઠંડી લાગતી નથી। એનું કારણ મેં તમને આગળ પણ કીધું કે ભાઈ દરિયા કિનારો, દરિયાથી નજીક પણ। બીજું, દક્ષિણ ભારત ઉષ્ણ કટિબંધમાં આવેલો છે, એટલે દક્ષિણ ભારત જે છે એ વિષવવૃતથી નજીક છે, પરિણામે ઉષ્ણ કટિબંધમાં છે, તેના કારણે પણ ત્યાં ઠંડીનું પ્રમાણ કેવું લાગે છે? ઓછું લાગે છે। વિષવવૃતની નજીક છે તથા દ્વીપકલ્પીય આકાર ધરાવે છે। જો એક તો વિષવવૃતની નજીક છે, આપણને ખબર છે ભારતની દક્ષિણમાંથી વિષવવૃત પસાર થાય છે, અને પાછો દ્વીપકલ્પીય આકાર ધરાવે છે એટલે સમુદ્રની અસર એના ઉપર થાય છે। તેના અંદરના ભાગમાં આવેલા પ્રદેશો સમુદ્રથી વધુ દૂર નથી, તેથી અહીં શિયાળામાં ઉત્તર ભારત જેવી કાતિલ ઠંડી અનુભવાતી નથી। એટલે ઉત્તર ભારતમાં જે કાતિલ ઠંડી અનુભવાય છે, તેવી કાતિલ ઠંડી દક્ષિણ ભારતના દ્વીપકલ્પમાં અનુભવાતી નથી। ઓકે, હિમવર્ષા થતી નથી, તાપમાન પણ ઘણું નીચું જતું નથી, એટલે હિમવર્ષાનો તો સવાલ જ નથી, કારણ કે ત્યાં બહુ બહુ પહાડ અને બરફ તો છે નહીં। અને બીજું કે ત્યાં ઠંડીનું તાપમાન જે છે એ તાપમાન પણ બહુ નીચું જતું નથી, તાપમાન મીડિયમ જ રહે છે, એટલે તાપમાન તો ત્યાં રહે છે। દાખલા તરીકે જાન્યુઆરી માસમાં કોચીનનું તાપમાન 26 છે। ચલો જોઈ લઈએ, અહીંયા જાન્યુઆરી મહિનાની અંદર કોચીન જે છે એ કોચીનનું તાપમાન છે, જાન્યુઆરી મહિનાની અંદર કોચીનનું તાપમાન છે કેટલું છે ભાઈ? 26°C। કેટલું છે? 26°C। અને મદુરાઈનું 25°C છે, એટલે મદુરાઈ ક્યાં આવ્યું પાછું? અહીંયા કોચીન લખ્યું તો અહીંયા મદુરાઈ લખવાની જગ્યા નહીં રહી, જોઈ લઈએ બંને સેન્ટર, અહીંયા કોચીન છે ને અહીંયા મદુરાઈ છે। તો આ કોચીનનું તાપમાન જે છે એ કોચીનનું તાપમાન જાન્યુઆરી મહિના દરમિયાન 26°C રહે છે, અને આ મદુરાઈ જે છે આ મદુરાઈનું તાપમાન જે છે એ 25°C રહે છે। કેટલું રહે છે? 25°C। એટલે એનો મતલબ એવો છે કે ચેન્નઈનું તાપમાન, આ ચેન્નઈ જે છે તો ચેન્નઈનું તાપમાન કેટલું થાય છે ભાઈ? તો ચેન્નઈનું તાપમાન પણ બહુ ફરક પડતો નથી, 24°C જેટલું રહે છે, બરાબર? તો અહીંયા કોચીન, મદુરાઈ અને ચેન્નઈના તાપમાનની વાત કરીએ તો 26, 24 અને 25, એટલે આમ તાપમાનમાં 1-2°C ફરક આપણને જોવા મળે છે, એટલે તાપમાન જે છે એમાં બહુ ઘટાડો થતો નથી। એટલે શિયાળા દરમિયાન દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના તાપમાનમાં બહુ વધારો પણ થતો નથી, બહુ ઘટાડો પણ થતો નથી, અને ઠંડી પણ, કાતિલ ઠંડી પણ અનુભવાતી નથી।
જો કે દક્ષિણ ભારતના પહાડી વિસ્તાર જે છે પહાડી સ્થળો શિયાળામાં નીચા તાપમાન અનુભવ કરે છે, દક્ષિણથી ઉત્તર તરફ જતા તાપમાનમાં ઘટાડો થતો જાય છે। એટલે તમે જેમ દક્ષિણ કેરળ છે, કર્ણાટક છે, મહારાષ્ટ્ર છે, જેમ તમે આગળ વધતા જાઓ તેમ તાપમાનમાં ઘટાડો થતો જાય છે। ભારતમાં શિયાળો ખૂબ જ સ્ફૂર્તિદાયક અને આરોગ્યવર્ધક હવામાનનો ઋતુગાળો ગણાય છે। એક્સરસાઇઝ દોડવું, સાયકલિંગ કરવી, આ બધી એક્ટિવિટી શિયાળામાં વધી જાય છે। લાંબી અને ઠંડી રાત્રિના કારણે, જો રાત્રિ કેવી હોય છે, લાંબી, હવે રાત લાંબી આવે શિયાળામાં, અને ઠંડીના કારણે વહેલી સવારે ઝાકળ અને ધુમ્મસ ઘણા ભાગોમાં અતિ સામાન્ય છે। દિવસો ટૂંકા અને રાત્રિ કેવી લાગે છે, લાંબી લાગે છે। એટલે શિયાળાની અંદર તમે જુઓ કે શિયાળાની અંદર સ્કૂલના દિવસો પણ બાળકો વહેલા વહેલા પતી જાય કે નહીં, જાણે કે સવારમાં 10 વાગે, સવારે 10, 12, 11 તરત જ વાગી જાય છે, સાંજ પડી જાય છે, પણ રાત જતા વાર લાગે છે, કારણ કે રાત્રિ લાંબી હોય છે। કેવી હોય છે, લાંબી હોય છે। શિયાળામાં જમીન પરથી વાતા સૂકા પવનો સામાન્ય રીતે વરસાદ લાવતા નથી, પણ ઉત્તર પૂર્વના મોસમી પવનો બંગાળાની ખાડી ઓળંગીને આવતા હોવાથી ભેજ લઈને આવે છે। એટલે મોટા ભાગે શિયાળાની અંદર જે પવનો વાય છે તે વરસાદથી લાવે, પણ બંગાળાની ખાડી ઉપર વાઈને જે પવનો આવે છે એ કેવા હોય છે, તેમાં ભેજ હોય છે। આ ભેજવાળા પવનો કોરોમંડળના તટ ઉપર વધુ વરસાદ આપે છે। એટલે તમે જુઓ મોટા ભાગે શિયાળા દરમિયાન કોરોમંડળ જે તટ છે આ બંગાળાના ખાડી ઉપરથી વાતા પવનો આમ વાતા હોય છે, પરિણામે આ કોરોમંડળ તટ જે છે તે વિસ્તારની અંદર શિયાળામાં તમને વરસાદ આપે છે। શું આપે છે, શિયાળાની અંદર અહીંયા વરસાદ આપે છે, કારણ કે બંગાળાની ખાડી ઉપરથી વાતા પવનો હોવાથી એમાં ભેજ હોય છે અને ભેજના કારણે આ કોરોમંડળ કિનારા ઉપર વરસાદ અનુભવાય છે। ઉત્તર પૂર્વ ભારતમાં પશ્ચિમી વિક્ષોભ તથા વંટોળ લીધે થોડો ઘણો વરસાદ પડે છે। એટલે પશ્ચિમી વિક્ષોભ થાય અને વંટોળ થાય એના કારણે ક્યાંક આ ઉત્તર ભારતની અંદર પણ વરસાદનો અનુભવ થાય છે। પંજાબ તથા હરિયાણામાં વરસાદ રવિ પાક માટે ખૂબ જ અનુકૂળ બને છે। એટલે મોટા ભાગે આ વરસાદ જે છે પંજાબ અને હરિયાણાની અંદર આવે છે અને આ રવિ પાકના માટે કેવો છે, અનુકૂળ છે। એટલે ક્યાંક પંજાબ ને હરિયાણામાં પણ વરસાદ આવે છે અને આ શિયાળાની અંદર ખાસ કરીને અહીંયા કોરોમંડળ વિસ્તારની અંદર વરસાદ અનુભવાય છે। આ પવનો ક્યારેક ગુજરાતમાં પણ વરસાદ આપે છે। ક સમયે પડતા આ વરસાદને ક મોસમી વરસાદ અથવા માવઠું પણ કહે છે, કારણ કે ક સમયે આવેલો વરસાદ છે તેથી તેને માવઠું પણ કહેવાય છે, કારણ કે ડિસેમ્બર અને ફેબ્રુઆરીમાં આવે અને તેને ગુજરાતની અંદર ક સમયે પડતો હોવાથી એને ક મોસમી વરસાદ માવઠા તરીકે ઓળખવામાં આવે છે, આપણે એને માવઠું કહીએ છીએ, બરાબર ને। ચાલો આગળ જઈએ। ભારતના હવામાન બાબતે સમાચાર પત્રોમાં વારંવાર વપરાતા કેટલાક શબ્દો આપણે જોવાના છે, ઘણીવાર ન્યૂઝપેપરની અંદર આવા શબ્દો આપણને સાંભળવા મળે છે, તો ચાલો જોઈએ એ શું કહેવા માંગે છે। સૌથી પહેલા છે અલ નીનો। સર આ અલ નીનો શું છે? સર અલ નીનો બરાબર સમજી લેજો, બાળકો સમજી લેજો, અલ નીનો સ્પેનિશ ભાષાનો શબ્દ છે। કઈ ભાષાનો? સ્પેનિશ ભાષાનો શબ્દ છે। તેનો શાબ્દિક અર્થ નાનું બાળક થાય છે। શું થાય છે? નાનું બાળક। આ નામ પેરુના, કાના ભાઈ, પેરુ જે છે, પેરુના જે માછીમારો છે એ બાળ ઈસુ, કયા ઈસુ, બાળક ઈસુના નામ પરથી આ અલ નીનો નામ આપેલ છે। ખાસ ધ્યાનમાં રાખજો બાળકો, બાળ ઈસુના નામ ઉપરથી નામ રાખેલ છે, કારણ કે સામાન્ય રીતે તેનો પ્રારંભ નાતાલની આસપાસ, નાતાલ એટલે ક્રિસમસ, વાતાવરણીય તથા સામુદ્રિક અસરોથી દક્ષિણ અમેરિકાના પેરુ દેશની પશ્ચિમે પેસિફિક કિનારાના નજીક ગરમ પ્રવાહ અનુભવાય છે। જોજો બરાબર, અહીંયા બરાબર સમજી લેજો, કયું વાત છે, અહીંયા ભારતની વાત નથી, અહીંયા વાત છે ડાયરેક્ટ દક્ષિણ અમેરિકાના પેરુ દેશની, અને આ દક્ષિણ અમેરિકાના પેરુ દેશની અંદર નાતાલના સમયે એટલે કે 25મી ડિસેમ્બરની આસપાસના સમયમાં અહીંયા પેરુની જે પેસિફિક મહાસાગર છે ત્યાં ગરમ પ્રવાહ અનુભવાય છે। કેવો પ્રવાહ અનુભવાય છે? ગરમ, અને આ પ્રવાહ પશ્ચિમ તરફ વહે છે અને તેની અસર ભારત સુધી અનુભવાય છે, અને એ જે પ્રવાહ છે એને અલ નીનો નામથી વિશિષ્ટ ઘટના ક્યારેક ક્યારેક આકાર લે છે,
જ્યારે અલ નીનો ઘટના બને છે ત્યારે ભારતની વર્ષા ઋતુના સમયગાળામાં તથા વરસાદના પ્રમાણમાં પણ ફરક પડે છે। તો જોઈ લઈએ બરાબર, તમને સમજાઈ દો બાળકો। વિશ્વની અંદર આપણે જોવું પડશે, વિશ્વની અંદર આપણે ગયા હોઈએ તો અહીંયા જોઈ લઈએ। આ દક્ષિણનો જે પેરુ દેશ છે બરાબર, હવે આ વિસ્તારની આ પેસેફિક મહાસાગર છે, ક્યાં છે? આયરો। હવે આ પેસેફિક મહાસાગર જે છે, આ પેસેફિક મહાસાગરની અંદર અહીંયા પેરુ જે દેશ છે તેની અંદર કયા સમયમાં? તો નાતાલ સમયની અંદર અહીંયા ગરમ ગરમ પવનો અનુભવાય છે। કયા પવનો અનુભવાય છે? ગરમ પવનો। ક્યારે અનુભવાય છે ભાઈ? જોજો બરાબર, આ ગરમ પવનો જે છે એ નાતાલના સમયમાં અનુભવાય છે। અલ નીનોની વાત છે, શાની વાત છે? અલ નીનો, બરાબર સમજી લેજો। આપણે શાની વાત કરતા રહેલા છે બાળકો? અલ નીનોની વાત કરીએ છીએ, બરાબર ને? અલ નીનો ઘટના સમજીએ છીએ આપણે, અલ નીનો। હવે આ જે છે 25 ડિસેમ્બરની આસપાસ અહીંયા આ ગરમ અનુભવા અને પછી એ પશ્ચિમ તરફ આગળ વધે છે અને એ જે અસર છે એની અસર જે છે એ ભારતના હવામાન ઉપર થતી હોય છે। ભારતના હવામાન ઉપર આ ઘટના જે બને છે, આ ઘટના જે બને છે અલ નીનો ઘટના બને છે નાતાલના સમય દરમિયાન અને તેની અસર ભારતના હવામાન પર, કારણ કે પૃથ્વી તો એક જ છે ભાઈ, પૃથ્વી તો એક જ છે અને એ ક્યારેક ક્યારેક આ અલ નીનો ઘટના ભજવાતી હોય છે, ભાગ ભજવતી હોય છે, નિર્માણ થતી હોય છે અને એની અસર ભારતના વર્ષા ઋતુ પર થતી હોય છે। ક્લિયર બાળકો? જોઈ લેજો બરાબર, પેસેફિક મહાસાગરમાં થયેલી ઘટના ભારતના વરસાદને અસર કરે છે। ક્લિયર? ચાલો પછી છે આઈટીસી ઝોન। સર આ આઈટીસી ઝોન શું છે? ચાલો એને પણ સમજી લઈએ। તો વ્યાપારી પવનો જ્યાં ભેગા થાય છે ત્યાં વિષવ ઋતુ પર વિશાળ હળવું દબાણ ક્ષેત્ર રચાય છે, તેને અંતર ઉષ્ણ કટિબંધીય અભિસરણ ક્ષેત્ર એટલે કે ઇન્ટર ટ્રોપિકલ કન્વર્જન્સ ઝોન। આ વ્યાપારી પવનો પ્રવાહ સ્વરૂપે ઊંચા ચડે છે। જુલાઈ માસમાં આ અભિસરણ ક્ષેત્ર 20-25 સેલ્સિયસ ઉત્તર અક્ષાંશીય પ્રદેશો ઉપર સ્થિર થાય છે। ભારતમાં તે ગંગાના મેદાન ઉપર કેન્દ્રિત થાય છે, તેના લીધે અહીં રચાતા હળવા દબાણ ક્ષેત્રને લીધે દક્ષિણ ગુજરાતમાં મહાસાગરો ઉપર ઉદ્ભવેલા આ પવનો ઉત્તર તરફ વાય છે, તેના લીધે ભારતના કેટલાક ભાગમાં વરસાદ પડે છે અને શીત ઋતુ દરમિયાન આ અભિસરણ ક્ષેત્ર વધુ દક્ષિણમાં ખસે છે, જેના લીધે પવનની દિશા ઉત્તર પૂર્વની થઈ જાય છે, ઉત્તર પૂર્વની થઈ જાય છે। એટલે આ જે છે એ ગંગાના મેદાની પ્રદેશની અંદર આ એક દબાણ રચાય છે, હળવું દબાણ, અને એના કારણે ક્યારેક ભારતની અંદર વરસાદ પડે છે અને તેને કહેવાય છે આઈટીસી ઝોન। ક્લિયર બાળકો? તો આઈટીસી ઝોન શું છે અને અલ નીનો શું છે પરીક્ષાની અંદર પૂછાશે બાળકો, બરાબર તૈયાર કરી નાખજો। અને જનરલ સાયન્સ, જનરલ આપણે જોઈએ ને, જનરલ નોલેજની અંદર પણ આ સવાલો આવી શકે છે। ઓકે, ક્લિયર? હવે અહીંયા શિયાળું પૂરું થયું, ભારતની શિયાળાની ઋતુ અહીંયા પૂરી થાય છે। હવે આપણે જઈએ છીએ ગ્રીષ્મ ઋતુ। ગ્રીષ્મ ઋતુ એટલે કે ઉનાળો, એકદમ ગરમ હવામાનની ઋતુ, ક્યારેક તો એટલો બધો પરસેવો થાય, અકળામણ થાય એવી ઋતુ એટલે ઉનાળો। ચાલો ઉનાળા વિશે માહિતી મેળવી લઈએ। તો ભારતમાં માર્ચથી મે સુધીનો સૂકો અને ગરમ હવામાનવાળો ઋતુગાળો એટલે ઉનાળો કહેવાય છે। મોટા ભાગે ઉનાળાનું વર્ણન આપણે કરતા હોઈએ છીએ, નિબંધ પણ પૂછાય છે ઉનાળાની બપોર। અહીંયા માર્ચથી મે મહિનો યાદ રાખજો બાળકો, માર્ચથી મે મહિનાનો સમય જે છે, માર્ચથી મે મહિનાનો સમય એ સમય છે ઉનાળાનો સમય છે। શાનો સમય છે? ઉનાળાનો। માર્ચથી મે મહિના સુધી ભારતના જમીન પર સૂર્યના લંબ કિરણો દક્ષિણથી ઉત્તર ક્રમશઃ પડતા જાય છે, એટલે લંબ કિરણો ધીરે ધીરે દક્ષિણ તરફથી ઉત્તર તરફ આગળ વધતા જાય છે, તેથી ભૂભાગો વધુ ને વધુ ગરમ થતા જાય છે।
કેવા થતા જાય છે, જેમ જેમ આ જે સૂર્યના કિરણો જેટલા વધુ સીધા અને આકરા પડતા જાય ને, પરિણામે ગરમીનું પ્રમાણ શું થાય છે, વધતું જાય છે, તાપમાન સતત ઊંચું થતું જાય છે. માર્ચ મહિનામાં દક્ષિણ ભારત માટેનો સૌથી વધુ ગરમ હોય છે. માર્ચ બોર્ડની એક્ઝામ, એક બાજુ પરીક્ષાનો સમયગાળો હોય, બોર્ડની દસમાની ને બારમાની પરીક્ષા, અને તે સમય દરમિયાન ભયાનક ગરમી પડતી હોય છે. માર્ચ મહિનામાં અકળાવનારો તાપ લાગતો હોય છે. આ સમયે ત્યાં કેટલાક સ્થળોનું તાપમાન 40 સેલ્સિયસ જેટલું ઊંચું, 40 સેલ્સિયસ એટલે ગરમ, એકદમ ગરમ. જ્યારે એપ્રિલ મે મહિના દરમિયાન મધ્ય અને ઉત્તર પશ્ચિમ ભારતમાં સૌથી વધુ ગરમી અનુભવાય છે. ઉત્તર અને પશ્ચિમ ભારતમાં એટલે આ ભાગોની અંદર આપણે ગરમી વધારે અનુભવીએ છીએ. સૌથી વધારે ગરમી આ ઉત્તર પશ્ચિમ ભારતની અંદર આપણે અનુભવીએ છીએ. ત્યાં કેટલાક સ્થળો તો 45 સેલ્સિયસ થી 50 સેલ્સિયસ તાપમાન અનુભવાય છે. હા, 45 થી 50 સેલ્સિયસ તાપમાન ક્યાં અનુભવાય છે ભાઈ? તો સૌથી વધુ તાપમાનની વાત કરીએ ને બાળકો, તો અહીંયા ગંગાનગરમાં, રાજસ્થાનનું જે ગંગાનગર છે, શ્રી ગંગાનગર, તો ત્યાં તો 50 સેલ્સિયસ કરતા પણ તાપમાન વધી જાય. જબરજસ્ત, 45 થી 50, 50 થી પણ વધુ ગંગાનગર રાજસ્થાનની અંદર. આમ ઉનાળામાં સમગ્ર ભારતમાં એકંદરે ગરમ હવામાન અનુભવાય છે. દ્વીપકલ્પ અને ઉચ્ચ પ્રદેશની ઊંચાઈને લીધે દક્ષિણ ભારતમાં ઉનાળો થોડો સૌમ્ય રહે છે, એટલે અહીંયા દક્ષિણ ભારતને ફાયદો થાય છે. કારણ કે અહીંયા દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ છે અને એના પરિણામે અહીંયા સમુદ્રની અસર હોવાના કારણે, અહીંયા ઉનાળો કેવો અનુભવાય છે, સૌમ્ય અનુભવાય છે. ત્યારે ઉત્તર અને પશ્ચિમ ભારતની અંદર ઉનાળો એકદમ ભયંકર અનુભવાય છે. ભારત ઉત્તર ભારતની સરખામણીમાં અહીં તાપમાનનો આંક નીચો રહે છે, એટલે ઉત્તર ભારતમાં તાપમાન વધારે જોવા મળે છે, ત્યારે દક્ષિણ ભારતમાં તાપમાનનો આંક કેવો રહે છે, નીચો રહે છે. દિલ્હી અને અલ્હાબાદમાં તાપમાન 34 સેલ્સિયસ હોય છે, ત્યારે મદુરાઈનું તાપમાન 30 સેલ્સિયસ. એટલે અહીંયા જોઈએ ને કે ભાઈ, જ્યારે ઉત્તર ભારતનું તાપમાન જ્યારે દિલ્હી અને અલ્હાબાદમાં 34 સેલ્સિયસ જેટલું પહોંચી જાય છે, ત્યારે દક્ષિણ ભારતમાં મદુરાઈનું 30 સેલ્સિયસ અને બેંગલુરુનું તાપમાન 27 સેલ્સિયસ જેટલું રહે છે. આમ દક્ષિણમાં તાપમાન ઉપર સમુદ્રની અસર અને ભૂપૃષ્ઠની ઊંચાઈની અસરથી આ તાપમાન કેવું રહે છે, નીચું રહે છે. એટલે ઉનાળા દરમિયાન જો તમારે ફરવા જવું હોય તો દક્ષિણ ભારતમાં જવાનું, અને શિયાળા દરમિયાન ફરવા જવું હોય તો ઉત્તર ભારતમાં જવાનું. બરાબર ને? ફરવા જવું હોય તો વાતાવરણ જોઈને ફરવા જવું પડે બાળકો. યસ, ચાલો આગળ જઈએ. હવે આટલું જાણવું ગમશે. નોર્વેસ્ટર ભાઈ, નોર્વેસ્ટર સર, નોર્વેસ્ટર શું છે બરાબર સમજી લેજો. એક એક શબ્દ બાળકો, તમને કોઈ શબ્દ બાકી રાખીશ નહીં. નોલેજમાં તો કઈ અધુરાશ રાખવાની જ નથી, આપણે બધું જ નોલેજ લઈ લેવાનું છે ભાઈ. ચાલો, ઉત્તર ભારત અને ઉત્તર પૂર્વ ભારત ઉપર હવાનું હલકું દબાણ પૂર્વમાં છેક બિહાર સુધી વિસ્તરેલું હોય છે, જેના લીધે ઝારખંડ અને ઉત્તર ઓડિશાના ઉચ્ચ પ્રદેશીય વિસ્તારો ક્યારેક ખૂબ ગરમ થઈ જાય છે, ત્યારે તેને નોર્વેસ્ટર કહે છે. બહુ ગરમ થઈ જાય ભાઈ, અતિશય ભયંકર ગરમી અનુભવાય, અને તેવા સમયે સ્થાનિક નામ કાળ વૈશાખી તરીકે ઓળખવામાં આવે. કાળ વૈશાખી, આ તો જબરજસ્ત કાળ આવ્યો, વૈશાખીનો કાળ એવું લાગે છે. અને આ પવનો, આ તોફાનો પૂર્વ ભારતમાં ઘણું નુકસાન કરે છે, તેથી તેને નોર્વેસ્ટર કહે છે. વૈશાખી તા ભયંકર અચાનક આ છવાઈ જાય છે. ઝારખંડ અને ઉત્તર ઓડિશામાં, ખાસ કરીને ઉચ્ચ પ્રદેશીય વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધી જાય છે, તેને નોર્વેસ્ટર કહે છે. ક્લિયર? સમજાયું બાળકો? સમજાય છે બરાબર, નોર્વેસ્ટર કહે છે. હવે લૂ, લૂ શબ્દ પણ તમે સાંભળ્યો હશે. ઉનાળામાં બરાબર ભયંકર ગરમી લાગે ત્યારે પશ્ચિમ અને ઉત્તર પૂર્વ ભારતના સૂકા જમીન ભાગોમાં ધૂળની ડમરીઓ કે ધૂળના તોફાનો અતિ સામાન્ય છે. ઉનાળામાં, ખાસ કરીને મે મહિનામાં ઉત્તર ભારતમાં અતિ ગરમ પવનો ફૂંકાય છે અને ત્યારે લૂ તરીકે ઓળખવામાં આવે છે. મોટાભાગે આપણા ગુજરાતમાં અને રાજસ્થાનની અંદર એને લૂ તરીકે ઓળખાય છે. થોડોક સમય તમે તડકામાં ઉભા રહો તો લૂ લાગી જાય છે. તેની અતિશય ગરમીથી મનુષ્યો, પશુ પંખીઓ પણ મૃત્યુ ભેટે છે. તો આવા ક્યારેક ઉનાળાની અંદર, ગ્રીષ્મ ઋતુની અંદર આવા લૂ લાગવાના બનાવો
बनता होय छे तेवा समय आपणे सावधानी राखवानी छे, बराबर छे। तेवा समय बपोरना समय बहार निकळवानुं नथी। मोटा भागे सूचनाओ पण आपवामां आवे छे। बंगाळनी खाड़ी अने अरब सागर उपर आ ऋतुमां उष्णकटिबंधीय चक्रवात तैयार थता होय छे। बंगाळनी खाड़ीनी अंदर आ समय दरमियान चक्रवातो निर्माण थता होय छे, बराबर छे। अने जे किनारा तरफ आगळ वधता किनाराना प्रदेशमां क्यारेक भारे नुकसान करे छे। एटले आपणे जोईए ते समय दरमियान ए किनाराना विस्तार जे छे कया कया विस्तार छे, तो भाई आंध्र प्रदेश छे, तमिलनाडु छे, उड़ीसा छे, वगैरे वगैरे विस्तारोमां नुकसान करे छे। દેશનો મોટા ભાગ ઉનાળા દરમિયાન ગરમ અને સૂકું હવામાન અનુભવે છે। ઘણા પ્રદેશોમાં આ સમયગાળા દરમિયાન વરસાદ પડતો નથી, પરંતુ કેટલીક વાર મે માસ દરમિયાન મલબાર કિનારે થોડો વરસાદ પડે છે। એટલે અહીંયા ક્યાંક મલબારના વિસ્તારોની અંદર અહીંયા વરસાદનો અનુભવ થાય છે, કેટલીક વાર મલબાર કિનારામાં વરસાદ અનુભવાય છે, જે કેરીના પાકમાં મદદરૂપ થાય છે, જેને આમ્રવૃષ્ટિ પણ કહે છે। કેરી અને કોફીના પાક માટે ઘણો જ ઉપયોગી છે। કેરી અને કોફીના પાક માટે આ જે આમ્રવૃષ્ટિ જે છે તો એ અનુકૂળ છે, ઉપયોગી છે, મહત્વનું છે। હવે આવે છે વર્ષા ઋતુ। મને ગમતી ઋતુ એટલે વર્ષા ઋતુ, બરાબર બાળકો? હવે મને ગમતી ઋતુ વર્ષા ઋતુ, તો ચાલો જોઈ લઈએ વર્ષા ઋતુની વાત આપણે કરવાના છે કે ભાઈ વર્ષા ઋતુ શું છે। તો વર્ષા ઋતુની વાત પણ આપણે કરી લઈએ બાળકો, બરાબર ને? વર્ષા ઋતુ કોને ગમે છે? હેન્ડ રેઝ કરો, જોઈ રેઝ યોર હેન્ડ। સર મને બહુ ગમે, સર સર મને છત્રી લઈ જવાનું, ભીના થવાનું, રેનકોટ પહેરવાનું, અને ક્યારેક ભીના થઈ જઈએ તો સ્કૂલમાં રજા પાડવાની, મોટા ભાગે રજાઓ ઉનાળા ચોમાસામાં રજાઓ મળી જાય છે। સર ભીના થઈ ગયા સર સ્કૂલમાં નહીં અવાય, હે મજા આવે। ચાલો જોઈએ, ભારત ખેતી પ્રધાન દેશ હોવાથી વર્ષા ઋતુ ભારતની મહત્વની ઋતુ છે। ચાલો, ભારતની કેવી ઋતુ છે આ? શાના કારણે? કારણ કે ભારત ખેતી પ્રધાન છે, તેથી વર્ષા ઋતુનું મહત્વ ખૂબ વધી જાય છે। ઓકે, જૂનથી સપ્ટેમ્બર દરમિયાન દેશનો આશરે 80% વરસાદ પડે છે। કેટલો વરસાદ પડે છે ભાઈ? જૂનથી સપ્ટેમ્બર દરમિયાન જ દેશનો, જૂનથી સપ્ટેમ્બર દરમિયાન જ, સપ્ટેમ્બર દરમિયાન જ 80% વરસાદ પડી જાય છે। 80% વરસાદ પડે છે, 80% વરસાદ પડે છે। અને ભારતનો ખેડૂત વર્ષા ઋતુના પ્રારંભથી ખેતીની પ્રવૃત્તિમાં ગૂંચાયેલો રહે છે। આ ઋતુમાં વરસાદ અને ભેજવાળું તથા વરસાદવાળું હવામાન ભારત તરફ વાતા દક્ષિણ પશ્ચિમ નૈઋત્ય મોસમી પવનોને આભારી રહે છે। એટલે કે ભારતના જે આ નૈઋત્યના મોસમી પવનો જે છે કે વરસાદ લાવે છે, તેથી જ આ ઋતુને નૈઋત્યના મોસમી પવનોની ઋતુ પણ કહે છે। નૈઋત્યના મોસમી પવનોની ઋતુ તરીકે પણ ઓળખવામાં આવે છે। ભારતમાં લગભગ બધા જ વિસ્તારોમાં તેનાથી વરસાદ થાય છે। મે મહિનાના અંત સુધીમાં ભારત અને મધ્ય એશિયાના ભૂમિભાગોમાં ઊંચા તાપમાનને કારણે હવાનું હલકું દબાણ રચાય છે। એટલે અહીંયા વરસાદ થવાનું કારણ શું છે? તો અહીંયા જુઓ, મે મહિના અંત સુધીમાં ભારતમાં મધ્ય એશિયાના ભૂમિભાગમાં ઊંચા તાપમાનને કારણે હવાનું કેવું દબાણ નિર્માણ થાય છે? હલકું દબાણ રચાય છે, અને એ હલકું દબાણ જે છે એ આગળ વધતા આપણને ખબર છે આ સમયે દક્ષિણ હિન્દ મહાસાગર પર ભારે દબાણ રચાય છે। એટલે એક બાજુ ભારતના જે મેદાની ભાગ છે ત્યાં હલકું દબાણ છે, અને બીજી બાજુ હિન્દ મહાસાગર પર ભારે દબાણ હોય છે, અને આમ તેથી હિન્દ મહાસાગર પરથી પવનો ઉત્તરના હલકા દબાણ તરફ ખેંચાઈ આવે છે। એટલે દક્ષિણ હિન્દમાંથી એ સીધા ઉત્તર ભારત તરફ ખેંચાઈ આવે છે। આમ જૂનથી સપ્ટેમ્બર સુધી સમુદ્ર ઉપરથી ઉનાળાના મોસમી પવનો ભારત તરફ આવે છે। આ પવનો ભેજવાળા હોવાથી ભારતમાં વરસાદ લાવે છે, કારણ કે સમુદ્ર તરફથી વાતા હોવાથી એમાં ભેજનું પ્રમાણ વધુ હોય છે, તેથી તે શું લાવે છે? વરસાદ લાવે છે। શું લાવે છે બાળકો? વરસાદ લાવે છે। એટલે અહીંયા મોટા ભાગે તમે જુઓ હિન્દ મહાસાગર પરથી, એટલે 1 જૂન, અહીંયા છે 1 જૂન, જોજો બાળકો, અહીંયા 1 જૂન, અહીંયા 1 જૂન લખ્યું છે, 1 જૂન, 1 જૂન, આ 5 જૂન, આ 10 જૂન, અને આપણને ખબર છે કે 15 જૂન સુધીમાં ગુજરાતમાં વરસાદ આવી જાય છે। એટલે વરસાદ ધીરે ધીરે આગળ વધે છે,
અને ઠેઠ ક્યાં સુધી પહોંચે છે ભાઈ? ઠેઠ ક્યાં સુધી પહોંચે છે? ઉત્તર ભારત સુધી પહોંચે છે અને આખા ભારતમાં ચોમાસું ફેલાઈ જાય છે. 1 જૂને કેરળથી શરૂઆત થયેલું ચોમાસું 5 જૂને અહીંયા કર્ણાટક સુધી પહોંચે છે, 10 જૂને મુંબઈ સુધી પહોંચી જાય છે અને 15 જૂને લગભગ આખા ગુજરાતની અંદર 7 જૂનથી 15 જૂનમાં ગુજરાતમાં વરસાદ શરૂ થઈ જાય છે. યસ બાળકો, ક્લિયર ને? દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય આકારને લીધે આ નૈઋત્ય કોણીય મોસમી પવનો 2 ભાગમાં વહેંચાઈ જાય છે. એટલે એક છે અરબ સાગર પરથી વાતા પવનો, એક પવનો કયા છે ભાઈ? એક છે અરબ સાગર પરથી વાતા પવનો, અરબ સાગર પરથી વાતા પવનો અને બીજા પવનો કયા છે ભાઈ? અને બીજા છે બંગાળાની ખાડી તરફથી વાતા પવનો, બંગાળની ખાડી તરફથી વાતા. અને આ 2 પવનો છે ભાઈ. અરબ સાગર પરથી આવતા મોસમી પવનો અને બંગાળાની ખાડી પરથી આવતા મોસમી પવનો, આમ 2 પવનો છે. ઓકે, તો હવે આ જે 2 પવનો છે બાળકો, એ નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે શીખવાના છે. હજુ આપણે 3જો લેક્ચર શીખવાના છે, તેની અંદર આપણે એને શીખીશું. બરાબર કે ભાઈ અરબ સાગરના પવનો કેવા હોય છે, બંગાળાના ખાડી ઉપરથી આવતા પવનો કેવા હોય છે અને ભારત પર એની કેવી અસર થાય છે. ઓકે બાળકો, મને આશા છે કે તમને આજના લેક્ચરમાં બરાબર બધું સમજાઈ ગયું હશે.